માયામાં મૂકી દે, જેના લીધે હરે કૃષ્ણ. તો આપણે વાત કરી રહ્યા હતા કે ભગવાન જે છે પોતાના ભક્તોને યોગ માયામાં મૂકી દે છે, જેનાથી શું થાય કે એ પોતાના ભક્તો સાથે લીલા કરી શકે. જો એમના ભક્તોને ખબર હોય કે એ કૃષ્ણ છે એ જ ભગવાન છે, તો પછી લીલા કેવી રીતે કરી શકશે? તો એટલા માટે કૃષ્ણ છે ને એ પોતાના ભક્તોને, જે પણ એમના પરમ ભક્ત છે એને યોગમાયામાં મૂકી દેતા હોય છે. તો સેમ વે અહીંયા અર્જુનજીને પણ આવું જ થઈ રહ્યું છે. અર્જુનજી યોગમાયામાં મુકાયેલા છે, જેના કારણે એમને વિષાદ થઈ રહ્યું છે. કૃષ્ણની ઈચ્છા છે કે અર્જુનજી યુદ્ધ કરે, પરંતુ અર્જુનજી અહીંયા કાલના અધ્યાયમાં આપણે જોયા કે કેવા જાત જાતના કારણો આપી રહ્યા છે કે શું કામ એ યુદ્ધ નથી કરવા માંગતા. તો યશોદા મૈયા છે, યશોદા મૈયાને પણ ભગવાન યોગમાયામાં મૂકી દે છે. યશોદા મૈયાને કોઈ જઈને કે અરે તારા લાલાએ જો ગોવર્ધન ઉપાડ્યું છે, ગોવર્ધન 7 દિવસ સુધી ઉપાડી રાખ્યો. તો યશોદા મૈયા શું કે, ના રે ના, અમારા લાલો એનામાં આટલી તાકાત નથી કે આ એકલો ઉપાડે. આ તો બધા નંદ બાબા હતા, બધા ગોપાળો હતા, ત્યાં બધાએ પોતાની કાઠી મૂકી હતી ને, એના કારણે આ લાલો ઉપાડી શક્યો છે. નહીં તો આ તો કેટલો ફૂસરો છે, એ વાંદરાને પણ જોઈ તો મારા પાછળ આવીને સંતાઈ જાય છે. આવી રીતે યશોદા મૈયા કે. પછી કાલિયા નાગની જયારે ઘટના થાય છે, તો કાલિયા નાગને પરાસ્ત કરીને જયારે ભગવાન આવે છે, એના ઉપર નર્તન કરીને યમુના નદી માંથી જયારે ઉતરે છે, તો બધા શું કરે, ટોવેલ લે અને કૃષ્ણને, અરે આ તો નાનો બાળક છે, એને તો ઠંડી લાગતી હશે, જો તો કેવું કાપી રહ્યું છે. તો આ બધા જે ભક્તો છે ને ભગવાનના, એ યોગમાયામાં મુકાયેલા હોય છે, જેના કારણે આવી રીતે એ ભગવાન સાથે લીલામાં સહભાગી થઈ શકે. ભગવાનના મિત્ર હોય છે, એમને પણ ભગવાન યોગમાયામાં મૂકી દે છે. જ્યારે કંસને મારી દે ભગવાન, કોઈ પણ શસ્ત્રની જરૂર પડતી નથી. કંસ કેટલો તાકાતવર હતો બધાને ખબર છે કે ઇન્દ્ર જે હતા, ઇન્દ્ર પણ એનાથી ડરતા હતા. તો એટલા તાકાતવર કંસને ભગવાન કોઈ પણ શસ્ત્રની સહાયતા વિના કેવળ મુષ્ટિ મારથી જ એને જે છે કે એને પરાસ્ત કરી દે છે. તો એમના એક મિત્ર આવે અને કે આ તું કંસને મારે ને ચાણૂર મુષ્ટિ એમને મારે, તો આમાં કઈ મોટી વાત છે, મારી સાથે લડી બતાવો તો તને હું માનું. તો પછી ભગવાનને બોલાવે અને બંનેમાં યુદ્ધ થાય. પછી આ મિત્ર જે છે ભગવાનનો, એ શું કરે કે ભગવાનને આમ ઉપાડે અને પછાડી નાખે, પછાડીને નીચે પટકી નાખે છે. તો પછી કે જોયો, મારા સામે તારી તાકાત કઈ કામ ના આવે. તો આવી રીતના ભગવાન જે છે પોતાના ભક્તોને યોગમાયામાં મૂકતા હોય છે. તો સેમ વે અર્જુનજીને પણ અહીંયા ભગવાન યોગમાયામાં મૂક્યા છે. ભગવાનની જે માયા શક્તિ છે એ 2 પ્રકારની હોય છે. એક હોય છે યોગમાયા, જેમાં એ પોતાના ભક્તોને મૂકતા હોય છે, અને બીજી હોય છે મહામાયા. તો આપણે બધા જે છીએ સામાન્ય જીવ માત્ર, તો આપણે બધા જનરલી મહામાયામાં હોઈએ છીએ, ને ભગવાનના ભક્ત જે છે એ યોગમાયામાં હોય. તો અર્જુનજી અહીંયા યોગમાયામાં મુકાયેલા છે, જેના કારણે એ વિષાદ કરી રહ્યા છે. તો આપણે જોઈશું આજના અધ્યાયની શરૂઆત કરીએ. તો અર્જુનના વિલાપો માટે કૃષ્ણના ઉકેલો કાલના અધ્યાયમાં જોયા હતા કે અર્જુનજીએ યુદ્ધ ન લડવાના જે કારણો આપ્યા હતા, 5 કારણ આપ્યા હતા. તો 5 કારણ માટે એક કારણ આપણે જોયું હતું કે જે 5મું કારણ છે આજના અધ્યાયમાં આવવાનું છે. તો 5 કારણ માટે ભગવાન જે છે ઉત્તર આપવાનો છે. તો હવે તમે મને બતાવો, હમણાં સ્લાઇડમાં પણ તમે જોયું છે, તો અર્જુનજીએ યુદ્ધ ન કરવા માટે કયા 5 કારણો આપ્યા હતા? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને તમે આન્સર આપી શકશો. કરુણા, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ, અનિશ્ચિતતા. જી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ સરસ. એટલે કે તમે બધા ધ્યાનથી સાંભળી રહ્યા છો, તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ રીતે તમે ધ્યાનથી સાંભળો અને થઈ શકે તો સાથે સાથે નોટ્સ પણ તમે બનાવી શકો છો. તો અર્જુનજીએ 5 કારણો આપ્યા હતા, જેમાં સૌપ્રથમ આપણે જોયું હતું, પહેલું જ કારણ હતું કરુણા. ભગવાનના ભક્ત છે તો એમને કરુણા આવે છે. એમને ખબર હોય છે કે એટલા બધા 68 કરોડ જે યોદ્ધાઓ છે એમનું મૃત્યુ થવાનું હતું અહીંયા, તો એટલા માટે એમને કરુણા આવે છે. અને બીજી બાજુ દુર્યોધન છે, તો દુર્યોધનને કરુણા આવતી નથી. તો આવી જ રીતે કારણ કે અર્જુનજી ભક્ત છે એટલે કરુણા આવે છે. પછી કોઈ આનંદ નથી. અર્જુનજી કીધું હતું કે બધું જો મને રાજ્ય મળી પણ ગયું તો બતાવીશ કોને હું. હવે તો એમાં તો મને કોઈ આનંદ નથી દેખાતું. બધા અમારા સગાવાલા છે, બધા સ્નેહી મિત્રો છે, સ્નેહીજનો છે, તો પરિજનો છે, એમને મારવામાં મને તો કોઈ આનંદ નથી લાગતું. પછી પાપનો ભય. હવે જેને શાસ્ત્રોનો નોલેજ હોય એને ખબર હોય કે પાપ અને પુણ્ય શું છે, તો ભગવાનના ભક્તોને પાપનો ભય લાગે છે. પછી હતું કે કૌટુંબિક પરંપરાનો નાશ. હવે જો વડીલો જ નહીં હોય ઘરમાં તો કૌટુંબિક પરંપરાઓ કેવી રીતે સાચવાશે? અને અનિર્ણાયકતા, જે આપણે આજે જોવાના છીએ. તો આવા 5 કારણો અર્જુનજી બતાવ્યા હતા.
હવે અધ્યાય 1 અને 2 વચ્ચેનું જોડાણ. તો આ જે અધ્યાય 1 હતું ને, તો એમાં તો જનરલી જે સેટઅપ જ છે કે યુદ્ધ માટે બે સેનાઓ ઉભેલી છે અને એમાં કઈ વધારે જ્ઞાન, તત્વજ્ઞાન જેવું આવતું નથી. પરંતુ આ જે ભગવદ્ ગીતાનો આખો સેટઅપ પહેલા અધ્યાયમાં ચાલુ થાય છે, એટલા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો અહીંયા આપણે જોઈશું કે બંને અધ્યાય વચ્ચે શું કનેક્શન છે. અગાઉના પ્રકરણમાં સંજય નિષ્કર્ષ કાઢ્યું હતું કે અર્જુન યુદ્ધ કરવા માટે ઈચ્છા ધરાવતો ન હતો. તેનાથી ધૃતરાષ્ટ્રને આનંદ થયો કે પાંડવો રાજ્યનો ત્યાગ કરશે. તો ધૃતરાષ્ટ્ર તો સાંભળીને ખૂબ ખુશ થઈ ગયા કે અરે વાહ, ચલો યુદ્ધ કર્યા વિના જ મારા પુત્રનો વિજય નક્કી છે. આ પ્રકરણમાં સંજય ધૃતરાષ્ટ્રને તેના પુત્રો માટે રાજ્ય ગુમાવવાની આશા રાખતા જોઈને કૃષ્ણ કેવી રીતે અર્જુનને યુદ્ધ માટે પ્રેરિત કરે છે તેનું વર્ણન કરવાનું શરૂ કર્યું. એના પહેલામાં અધ્યાયમાં જે સંજયજી વર્ણન કર્યું હતું કે અર્જુનજી વિષાદ કરી રહ્યા છે, જાત જાતના કારણો આપી રહ્યા છે, તો ધૃતરાષ્ટ્ર તો ખૂબ રાજી થઈ રહ્યા હતા કે ચલો યુદ્ધ કરવાની જરૂર નથી મારા પુત્રોને અને બધું જે રાજ્ય છે એમને મળી રહેશે. પરંતુ હવે આ અધ્યાયમાં સંજય બતાવશે કે ભગવાન કેવી રીતે એમને બધા પ્રશ્નોના અર્જુનજીના સટીક ઉત્તરો આપે છે અને યુદ્ધ કરવા માટે અર્જુનજીને પ્રેરે છે. અર્જુનને તેના પોતાના ગુરુ અને પિતામહ સાથે યુદ્ધ કરવાનું કહેવામાં આવ્યું. શું ઇતિહાસમાં કોઈ આવો ભોગ આપેલ છે? તમને બધાને શું લાગે છે કે અર્જુનજીને યુદ્ધ કરવા માટે ભગવાને કીધું હતું? તો અહીંયા તો બધા ગુરુ દ્રોણાચાર્ય માટે કેટલો એમને સ્નેહ હતું, કેટલો આદર હતું. આપણે કાલે જ બધી ઘટનાઓ જોઈ હતી શોર્ટમાં. પછી ભીષ્મ પિતામહ પ્રત્યે પણ કેટલો એમને સન્માન હતો, કેટલા સ્નેહ હતી. જયારે નાના હતા ત્યારે ભીષ્મ પિતામહ પાસે જાય, ભીષ્મ પિતામહના આખા એવા સફેદ વસ્ત્ર હોય છે અને માટીમાં રમી ને અર્જુનજી જાય એમની પાસે અને એમને વળગી પડે છે. તો પછી ભીષ્મ પિતામહ એટલો સ્નેહ કરે છે, એટલો સ્નેહ હોય છે ભીષ્મ પિતામહ માટે, ગુરુ દ્રોણાચાર્ય માટે. અને એમની સામે યુદ્ધ કરવા માટે એમને જયારે કહેવામાં આવ્યું હતું તો એક બલિદાન જ એક પ્રકારનું એમને આપવું પડે છે અહીંયા. તો આવી જ રીતે ભૂતકાળમાં કોઈએ કર્યું છે ઇતિહાસમાં? હરે કૃષ્ણ. અમિત પ્રભુજી લખી છે નથી કર્યું. ઓકે, એવી કોઈ ઘટના, શાસ્ત્રની કોઈ ઘટના છે કે જેમાંથી આપણને ખબર પડે કે કોઈએ આવી રીતે ભગવાન માટે કોઈએ બલિદાન આપ્યું હોય પોતાના પરિજનોનો? હરે કૃષ્ણ. કોઈને આઈડિયા છે? હરે કૃષ્ણ. પ્રહલાદ મહારાજ, ધ્રુવ મહારાજ. જી બેલા માતાજી, ધન્યવાદ. પ્રહલાદ મહારાજજી છે. પ્રહલાદ મહારાજજી એ ભગવાન માટે પોતાના પિતા સામે પણ એમના પિતા જે હતા, બધાને આ સ્ટોરી ખબર જ છે પ્રહલાદ મહારાજની. તો એ જી હરીશ પ્રભુજી લખે છે પ્રહલાદજી. યસ, એક્ઝેક્ટલી. પ્રહલાદજીને એ વિષ્ણુના જેટલા આરાધક હતા તો એમના પિતા ના પાડતા હતા એમને કેટલું પણ, તો પણ એ પોતાના પિતાનો જે છે ત્યાં ત્યાગ કરી દે છે ભગવાન માટે. હવે આપણે જોઈશું તો કૃષ્ણ માટે કોને કોને બલિદાન આપ્યું છે એના પહેલા. તો પિતા અને પુત્રનો જો રિલેશન છે તો એમાં પ્રહલાદ મહારાજ, હમણાં જ બેલા માતાજીએ જે રીતે કીધું છે. તો પ્રહલાદજીની સ્ટોરી આપણે બધાને ખ્યાલ છે. પછી છે કે હરિયાશ્ય અને બહુલાશ્ય. તો હરિયાશ્ય અને બહુલાશ્ય જે છે તો બ્રહ્માજીના સંતાનો છે. બ્રહ્માજીએ એમને કીધું હતું કે આ જે સૃષ્ટિ છે, સૃષ્ટિનો સર્જન વધારવામાં, સૃષ્ટિની જીવનની ઉત્પત્તિ કરવામાં હજી પણ તમે મને સહાયતા કરો. પરંતુ હરિયાશ્ય અને બહુલાશ્યને નારદજીએ ઉપદેશ આપ્યો હતો, જેનાથી એમણે કીધું હતું કે હવે અમારી આગળની જે લાઈફ છે અમે એ કૃષ્ણની સેવામાં અમે આપીશું. તો એ ના પાડી દે છે બ્રહ્માજીની સહાયતા કરવા માટે. તો એ હરિયાશ્ય અને બહુલાશ્ય છે. પછી ચતુષ્કુમારો. તો ચતુષ્કુમારો જે સનક, સનત, સનંદન, આવા જે 4 કુમારો છે, તો આ 4 કુમારો જે છે એમને પણ બ્રહ્માજી ઉત્પન્ન કર્યો હતો અને સૃષ્ટિના સર્જન માટે એમને કીધું હતું કે તમે મારી જે યોજના છે એમાં તમે મારી મદદ કરો. પરંતુ એમણે પણ ના પાડી દીધો હતો. ચતુષ્કુમારો એ પણ નાના નાના એવા છે કે દેખવામાં એવું લાગે આપણને કે 5 વર્ષના બાળક જેટલા જે દેખાય છે. એક ઘટના જે આવે છે ને બધાને ખ્યાલ હશે કે જયારે આ ચતુષ્કુમારો વૈકુંઠ લોકમાં જાય છે અને નારાયણના દર્શન કરવા માટે, ત્યાં જે વિષ્ણુના પાર્ષદો હોય છે, જય અને વિજય નામના, એમને રોકી દે છે. પછી ચતુષ્કુમારોને દર્શન કરવા નથી દેતા. તો ચતુષ્કુમારો સાથે એ દુર્વ્યવહાર પણ કરે છે. તો એ પછી એમને શ્રાપ આપી દે છે કે તમને આસુરી યોનિમાં જન્મ લેવું પડશે. તો જે હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ એવી રીતે જે જન્મ લે છે ને, તો આ જે છે ચતુષ્કુમારોએ જય અને વિજયને શ્રાપ આપ્યો હતો. તો આ ચતુષ્કુમારોએ પણ પોતાના પિતા બ્રહ્માજીનો ત્યાગ કર્યો હતો. પછી મોટો ભાઈ અને નાનો ભાઈ. તો
તો મોટો ભાઈ અને નાનો ભાઈમાં કોણ છે? તો રાવણ અને વિભીષણ. તો વિભીષણે પોતાના જ ભાઈનો ત્યાગ કરી દીધો હતો. કોના માટે? પ્રભુ શ્રી રામ માટે. પૂજારી અને યજમાનમાં જ્યારે બલિ મહારાજની ઘટના છે, વામન અવતારમાં નાનકડા એવા વામન દેવના રૂપમાં જ્યારે ભગવાન આવે છે, તો 3 ડગલા ભૂમિ માંગે છે. પછી વામન દેવ ને બલિ મહારાજ કહે છે કે જો તો ખરા હું કેટલો મોટો સમ્રાટ છું, તમે મારી પાસેથી કાંઈ પણ માંગી શકો છો, ને તમે શું માંગી રહ્યા છો? કેવળ 3 ડગલા ભૂમિ? તો પછી એમના જે ગુરુ હતા શુક્રાચાર્ય, એ ના પાડી દે છે. એ કહે છે કે અરે આ જે વામન અવતારમાં છે ને, આ વિષ્ણુ છે, કાંઈ આપતો નહીં એને. તો પણ બલિ મહારાજને ખબર પડી જાય છે, તો પણ એ પોતાના ગુરુનું પણ ત્યાં ત્યાગ કરી દે છે. કોના માટે? ભગવાન માટે. કારણ કે બલિ મહારાજ કહે છે કે મારા દાદા જે છે પ્રહલાદ મહારાજ છે, પ્રહલાદ મહારાજનો હું પૌત્ર છું, હું કેવી રીતે ભગવાનની આજ્ઞાનું પાલન ન કરું? તો પછી 3 ડગલા ભૂમિ માંગે છે, તો ત્રીજો પગલો પછી ક્યાં મૂકવો? તો બલિ મહારાજ પોતાનું જ મસ્તક નમાવી દે છે અને ભગવાનને પ્રસન્ન કરે છે. તો આવી રીતે પૂજારી અને યજમાનમાં બલિ મહારાજ છે. પછી પતિ પત્નીમાં યાજ્ઞિક બ્રાહ્મણ પત્ની. એક વખત ભગવાન છે, તો ભગવાન બલદાવ અને પોતાના બાળ મિત્રો ગોપ મિત્રો સાથે વૃંદાવનના થોડાક બહાર ફરતા ફરતા નીકળી જાય છે. પછી ત્યાં બધાને ભૂખ લાગે છે, તો એક જગ્યાએ છે ને બ્રાહ્મણ પરિવાર હોય છે, તો એ લોકો યજ્ઞ કરતા હોય. તો ત્યાં એ જે ગોપ મિત્રો છે એ જાય છે ત્યાં, અને ત્યાં જઈને કહે છે કે અમને ભૂખ લાગી છે. પરંતુ એ પૂજારી જે છે બ્રાહ્મણ જે છે એ ના પાડી દે છે આ કાંઈ પણ આપવા માટે. કારણ કે હજી યજ્ઞ પૂરું થયું નહોતું, યજ્ઞમાં આહુતિ અપાઈ નહોતી. તો એ ના પાડે છે કે યજ્ઞમાં આહુતિ નથી અપાઈ ત્યાં સુધી અમે તમને કાંઈ આપી ન શકીએ. તો પછી એમની જે પત્નીઓ છે, બ્રાહ્મણની પત્નીઓ, એ જાય છે અને પોતે જ બધા જે ફળ અને બધું જે પણ હોય છે ભોજનની સામગ્રી, એ કૃષ્ણ અને બલરામને અર્પણ કરે છે. તો 5મા અધ્યાયમાં આપણે જોઈશું કે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાન પોતે કહે છે કે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. તો સર્વ યજ્ઞનો ભોક્તા કોણ છે? તો ભગવાન કહે છે કે હું પોતે છું. તો ભોક્તા પોતે સામે ઉભા છે, અને આ જે બ્રાહ્મણો છે એ કહે છે કે અમે પહેલા યજ્ઞમાં આહુતિ આપીશું. તો ત્યારે પોતાના પતિના પણ આજ્ઞાની અવહેલના કરી દે છે બ્રાહ્મણ પત્ની. તો આવી રીતે પતિ અને પત્નીમાં ભગવાન માટે એ બલિદાન આપી દે છે. કુટુંબ અને માણસમાં તો ભરત મહારાજની ઘટના શ્રીમદ ભાગવતમની ઘટના છે. આગળના અધ્યાયમાં આપણે એ થોડાક ડિટેલમાં જોઈશું. તો ભરત મહારાજ જે છે તો એટલા મહાન રાજા હતા કે એમના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત પડ્યું હતું. તો એવા એ રાજા હોય છે, પરંતુ જયારે એમનું વાનપ્રસ્થાન માટે નીકળી જાય છે, ત્યારે એક ક્ષણ માટે પણ વિચાર નથી કરતા, બધું રાજ્ય આપી અને પછી પોતે વનમાં નીકળી જાય છે. તો પછી રઘુનાથદાસ ગોસ્વામી છે, આપણા જે ષડ ગોસ્વામીઓ છે એમાંથી એક છે. પછી ચૈતન્ય મહાપ્રભુ પોતે પણ કેટલો ત્યાગ કરે છે. પછી લક્ષ્મણજી છે, ભરતજી છે. તો વનવાસ કેવળ રામ ભગવાનને અપાયું હતું, લક્ષ્મણજીને ભરતજીને અપાયું નહોતું. તો પણ લક્ષ્મણજી ભગવાનની સાથે જાય છે એમની સેવા કરવા માટે, અને ભરતજી પણ એમના નાના ભાઈ જે હોય છે, તો એ પણ જ્યાં સુધી ભગવાન રામ વનવાસથી પાછા નથી આવતા ત્યાં સુધી ખૂબ જ સાદું, જેવી રીતે ભગવાન ત્યાં વનવાસમાં જીવન જીવે છે એવું જ જીવન અહીંયા ભરત મહારાજ ત્યાં સુધી એ જીવન જીવતા હોય છે, એટલું સાદું. તો અને આપણા બધાનો શ્રીલા પ્રભુપાદજી, એમણે પણ પોતાના કુટુંબનો ત્યાગ કર્યો હતો. તો આ બધાએ ભગવાન કૃષ્ણ માટે બલિદાન આપ્યા છે. તો આપણે કર્મયોગ જે કાલે અધ્યાય આવવાનો છે એમાં ડિટેલમાં જોઈશું કે કર્મ કેવી રીતે કરવું જોઈએ. તો જે કંઈ પણ આપણે કૃષ્ણ માટે કરીએ છીએ એ બધું આપણું અકર્મ છે, એ બધું આપણું દિવ્ય થઈ જાય છે અને એ આપણને બંધનમાં નથી બાંધતું. તો પ્રકરણ 2 ની ઝાંખી તમારી સમક્ષ છે. અર્જુનની અનિર્ણયતા, અર્જુનને ખબર જ નથી પડતી, કન્ફ્યુઝન થઈ રહ્યું છે કે શું કરવું જોઈએ. શરીર અને આત્માનું વિશ્લેષણ ભગવાન અહીંયા જ્ઞાન આપવાના છે. નિયત ફરજો તો નિભાવવી જ પડે છે, આ પણ ભગવાન જણાવવાના છે. નિષ્કામ કર્મયોગ વિશે માહિતી આપવાના છે, અને મુક્ત આત્માના ગુણો કે આત્મા. અને અહીંયા આ અધ્યાયમાં ભગવદ્ ગીતાના બીજા જ અધ્યાયમાં ભગવાન જયારે જ્ઞાન આપવાની શરૂઆત કરે છે ત્યારે આત્માનું જ્ઞાન આપે છે. તો ત્યારે ભગવાન આત્માના ગુણધર્મ પણ બતાવે છે. તો અહીંયા જે છે કે બીજા અધ્યાયનો 7મો શ્લોક આપણા સમક્ષ છે. તો આ શ્લોક પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપની વાત થઈ 108 શ્લોકો જે છે, તો એ હરે કૃષ્ણ.
તો 108 જે શ્લોકો છે ભગવદ ગીતાના એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને એ આપણે કંઠસ્થ કરવા માટે પ્રયત્ન કરવા જોઈએ. તો એમાંથી એક શ્લોક આપણ છે કાર્પણ્ય દોષ. એની શરણાગતિનો પણ એને જે છે કે શરણાગતિનો પણ શ્લોક કહેવામાં આવે છે. હવે અહીંયા અર્જુનજી એટલા બધા કારણો જયારે ભગવાનને આપ્યા પછી એમને ખબર જ નથી પડતી કે હવે કરવું શું છે, શું કરવાનું છે. તો પછી છેલ્લે શું કરે છે અર્જુનજી? તો ભગવાનની સમક્ષ એ શરણાગતિ સ્વીકારે છે. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતા યચ્છ્રેયસ્યા નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિ માં ત્વાં પ્રપન્નમ. તો અર્જુનજી અહીંયા શરણાગતિ સ્વીકારે છે અને ભગવાનને કહે છે. તો આપણે હવે શું કરીશું કે કોઈને આ અનુવાદ વાંચવો હોય ને તો તમે વાંચી શકો છો. તમે હેન્ડ રેઝ કરજો અથવા તો અનમ્યુટ કરીને તમે પોતે પણ આ અનુવાદ વાંચી શકો છો. હરે કૃષ્ણ. નીચે જે અનુવાદ આપેલું છે ને ગુજરાતીમાં એ કોઈને વાંચવું છે? હવે હું મારી ફરજ વિશે મૂંઝવણ અનુભવું છું અને નબળાઈને કારણે હું સંપૂર્ણ સંયમ ગુમાવી બેઠો છું. આ સ્થિતિમાં હું તમને કહી રહ્યો છું કે મને સ્પષ્ટપણે જણાવો કે મારા માટે શું શ્રેષ્ઠ છે. હવે હું તમારો શિષ્ય છું અને એક આત્મા તમને સમર્પિત થયો છે. કૃપા કરીને મને સૂચન આપો. ધન્યવાદ માતાજી. તો આ શ્લોકમાં હવે અર્જુનજી શરણાગતિ સ્વીકારે છે ભગવાનની સમક્ષ. કહી રહ્યા છે કે હવે હું આપનો શિષ્ય છું અને તમે મને કૃપા કરીને બતાવો કે મારા માટે શું શ્રેષ્ઠ છે. તો અહીંયા અર્જુનજી શું માંગી રહ્યા છે ભગવાન પાસેથી? યચ્ શ્રેય. તો અર્જુનજી જ્યારે પણ માંગે છે ને ભગવાન પાસે ત્યારે શ્રેય માંગે છે. એક શ્રેય હોય છે અને એક પ્રેય હોય છે. તો શ્રેય એટલે શું? કોઈને આઈડિયા છે? શ્રેય કોને કહેવાય અને પ્રેય કોને કહેવાય? હરે કૃષ્ણ. લોંગ ટાઈમ માટે બેનિફિટ. જી માતાજી. લોંગ ટર્મ બેનિફિશિયલ જે છે આપણી માટે તો એ શ્રેય કહેવાય છે કે જે લાંબા ગાળાનો ફાયદો છે. અને જે પ્રેય છે એ શું છે? ટૂંકા ગાળા. ટૂંકા ગાળા માટે શોર્ટ ટર્મ બેનિફિશિયલ જે આપણા માટે છે તો એ છે પ્રેય. તો અર્જુનજી પાસેથી આપણે શીખવું જોઈએ કે આપણે ભગવાન પાસે જઈને માગવું શું છે. તો જ્યારે પણ અર્જુનજી માગે છે ને ભગવાન પાસે ત્યારે સદૈવ શ્રેય માગે છે. તો અહીંયા અર્જુનજી પૂછી રહ્યા છે કે ટૂંકા ગાળાનો ફાયદો તો એમને દેખાઈ રહ્યો છે કે જો એ જીતી જાય તો પછી એમને બધું રાજ્ય જે છે એ મળવાનું છે. એમના ભાઈ જ રાજા બનવાના છે યુધિષ્ઠિર. તો આખો સમ્રાટનો જે રાજ્ય એમને ભોગવા મળશે. આ એમને પ્રેય તો દેખાઈ રહ્યું છે પરંતુ એ શું કહી રહ્યા છે અર્જુનજી કે હવે તમે મને કૃપા કરીને બતાવો કે મારા માટે શ્રેયસ્કર શું છે, લાંબા ગાળાનો ફાયદો શું છે. તો આપણે પણ ભગવાન પાસે જયારે જઈએ કોઈ પણ વસ્તુ જોઈતી હોય આમ તો ભગવાન પાસે જયારે જઈએ ત્યારે આપણે કંઈ પણ માંગવું ન જોઈએ. તો પણ 7મા અધ્યાયમાં ભગવાન કહે છે કે 4 પ્રકારના લોકો છે એ ભગવાનની શરણે આવે છે. આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. તો એમાંથી પણ જે છે કાંઈ પણ આપણને જોઈતો હોય તો બીજા દેવી દેવતા પાસે જવા કરતા આપણે કૃષ્ણની શરણે જવું જોઈએ. તો કૃષ્ણ આપે છે. કારણ કે આપણે આગળ જોઈશું જેમ જેમ તમે આ અમારી સાથે બની રહેશો આ ક્લાસમાં તો આગળના અધ્યાયમાં આપણે જોઈશું કે દેવી દેવતાઓને પણ ક્યાંથી શક્તિ મળે છે. તો કૃષ્ણથી જ એમને પણ શક્તિ મળે છે. તો કોઈ પણ વસ્તુ જોઈતી હોય કાંઈ પણ આપણી ઈચ્છા હોય તો આપણે કૃષ્ણની શરણે જવું જોઈએ. તો અહીંયા જે અર્જુનજી જે છે તો એ શ્રેય માંગી રહ્યા છે. તો આપણે પણ શું કરવું જોઈએ ભગવાન પાસેથી? આપણે પણ સદૈવ શ્રેય માંગવું જોઈએ કે આપણે કોઈ વસ્તુ જોઈતી હોય તો ભગવાનને કહેવાનું કે હા આ તો મને મારી તો ઈચ્છા છે કે આ હું મેળવું પરંતુ તમે ભગવાન તમે બતાવો. તમને ખબર છે કે લાંબા ગાળા માટે આ મારા માટે સુખદાયી છે અથવા તો આ મારી માટે દુઃખનું કારણ બનશે. તો ભગવાન કૃપા કરીને અમને પણ જે અમારી માટે શ્રેયસ્કર છે એ તમે અમને આપો. તો અહીંયા અર્જુનજી શરણાગતિ સ્વીકારે છે. આ શ્લોકને શરણાગતિનો શ્લોક પણ કહેવામાં આવે છે અને આ શ્લોક કંઠસ્થ કરી લેવાનું. જ્યારે પણ આપણને કોઈ પણ પ્રોબ્લેમ આવે ત્યારે આપણે આ શ્લોક ભગવાનને યાદ કરીને શરણાગતિના ભાવથી આ શ્લોક આપણે જરૂરથી ઉચ્ચારણ કરવાનું. અને ભગવાન બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે વિરાજમાન છે. આજે જ આપણે જોઈશું તો ભગવાન આપણને જરૂર કોઈનો કોઈ રસ્તો બતાવે છે જે આપણા માટે શ્રેયસ્કર હોય. તો અર્જુનજી અહીંયા શ્રેય માગે છે અને પછી પ્રપન્નમ એટલે કે શરણાગતિ ભગવાનની સ્વીકારી રહ્યા છે અને કહે છે કે હવે મને ખબર જ નથી પડતી કે શું કરવાનું છે. તો આવી સ્થિતિમાં કૃપા કરીને જે મારા માટે શ્રેયસ્કર છે એ તમે મને ભગવાન જણાવો. એ જ રીતે આપણે આપણા જીવનમાં કૃષ્ણને કેવી રીતે શરણે જઈ શકીએ. તો અર્જુનજી જેવી રીતે ભગવાનના શરણે ગયા છે તો એવી રીતે આપણે પણ કંઈ પણ આપણા જીવનમાં લાઈફમાં પ્રોબ્લેમ આવે તો આપણે પણ કૃષ્ણના શરણે જવું જોઈએ. તો ભગવાન કૃષ્ણ છે એક શ્રેષ્ઠ શિક્ષક છે. શું કામ? તો અહીંયા રીઝન આપેલા છે કે સાંભળે છે.
આખો પહેલો જે અધ્યાય કાલનો આપણે જોયું હતું, તો આખો પહેલો અધ્યાય અર્જુનજી કેટલા બધા કારણો આપતા હોય છે અને કહે છે કે મને મારું ગળું સુખાઈ રહ્યું છે, મારા હાથમાં મારું ગાંડિય સરી રહ્યું છે, એટલું બધું ભગવાનને કહે છે. તો અર્જુનજી નો બધું શાંતિપૂર્વક ભગવાન જે છે સાંભળે છે અને મૌન રહીને સાંભળે છે. આખા પહેલા અધ્યાયમાં ભગવાન કાંઈ નથી કહેતા, કેવલ કહે છે જ્યારે બંને સેનાઓની વચમાં લઈ જાય છે રથ, ત્યારે ફક્ત કહે છે કે આ જો. અને પછી બીજા અધ્યાયમાં પણ જ્યારે શરણાગતિ સ્વીકારે છે અર્જુનજી, ત્યારે ભગવાન બોલવાનું જ્ઞાન આપવાનું ક્યારે શરૂ કરે છે? જ્યારે ગીતાનું જ્ઞાન ત્યારે જ આપે છે જ્યારે અર્જુન તૈયાર થાય અને શરણે જાય છે. પછી સ્મિત કરીને બધા જવાબો ભગવાન આપે છે. અર્જુનજી ઉપર જરાય ભગવાન ગુસ્સો થતા નથી. જ્યારે આપણે હોઈએ તો આપણને તરત જ કોઈ વારંવાર આટલા બધા પ્રશ્નો કરે, આપણને તરત જ ગુસ્સો આવી જાય. ગોલ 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 ઘુમાવીને બતાવ્યા કરે, પરંતુ ભગવાન કેવા છે? પોઈન્ટ ટુ પોઈન્ટ જ જવાબ આપે છે અને ટૂંકમાં બધા જવાબો આપે છે. અર્જુનજીને પ્રોત્સાહિત કરતા રહે છે ભગવાન હંમેશા. અર્જુનજીને કેવા કેવા શબ્દોથી બોલાવે છે? તો હે મહાબાહો, હે પરંતપ, ગુડાકેશ, આવા શબ્દોથી ભગવાન અર્જુનજીને બોલાવે છે. અર્જુનને વિકલ્પો આપ્યા, તમને જે અનુકૂળ લાગે છે એ કરો, કોઈ અનુશાસન નહીં. આટલો બધો જ્ઞાન, જ્યારે ભગવદ્ ગીતાનો આટલો ડિટેલમાં નોલેજ આપ્યું, 18 અધ્યાય થઈ જાય છે, ત્યારે 18મા અધ્યાયમાં ભગવાન શું કરે છે? શું કહે છે અર્જુનજીને કે હવે તને જે ઠીક લાગે છે એ તું કર. એવું નહીં કે એટલો બધો જ્ઞાન હવે મેં આપી દીધું છે તો મેં જે કીધું છે એ જ તને કરવાનું, આવું નથી કહેતા. તો એને ઓપ્શન આપે છે કે હવે તને જે ઠીક લાગે છે ને અર્જુન, એ તું કરી શકે છે. એટલા માટે ભગવાન કૃષ્ણ છે એ શ્રેષ્ઠ શિક્ષક છે. તો જ્યારે પણ ભગવાન કૃષ્ણ બોલે છે ત્યારે કોઈ પણ ભગવદ્ ગીતા આપણે લઈ લઈએ, અમે તો કાલે જ અમે કીધું હતું તમને કે કઈ ભગવદ્ ગીતા આપણે વાંચવી જોઈએ. તો જે ભગવદ્ ગીતા યથારૂપ છે એ જ આપણે ફોલો કરતા હોઈએ છીએ, પરંતુ જેટલી પણ ભગવદ્ ગીતા છે માર્કેટમાં, કોઈ પણ ભગવદ્ ગીતા જો આપણે લઈ લઈએ તો જ્યાં પણ શ્રી ભગવાન બોલે છે ને ત્યાં શું લખેલું આવે છે? શ્રી ભગવાન વાચ, કૃષ્ણ વાચ, માધવ વાચ, ગોવિંદ વાચ, આવું ક્યારે પણ લખેલું આવતું નથી. કારણ કે આજના અધ્યાયમાં આપણે જોઈશું, આપણે જોયું હતું ને કે 5 વસ્તુ આપણે જે છે અહીંયા 5 ભગવાન, જીવ, પ્રકૃતિ અને કર્મો કાળ, આ બધું જ્ઞાન આપણે ડિટેલમાં લેવાના છીએ. તો ભગવાનનું જ્ઞાન આજના અધ્યાયમાં આપણે લેવાના છીએ. તો ઘણા લોકોને એમ થાય ને કે ભગવાન કોણ છે, આવું કોઈને ડાઉટ હોઈ શકે છે. તો આપણે જોઈશું કે ભગવાન કોણ છે. તો સંપૂર્ણ સત્યના 3 પાસાઓને સમજવું. તો જે ભગવાન સાથે સાક્ષાત્કાર કરવાના છે એ 3 તબક્કા છે. તો એ આપણે હમણાં જોઈશું. પહેલો જે તબક્કો છે એ છે બ્રહ્મ. બ્રહ્મ એટલે શું છે? તો ભગવાનનું શરીર કેવું છે? દિવ્ય છે. તો ભગવાનના શરીરથી જે પ્રકાશ આવે છે, 15મા અધ્યાયમાં પણ ભગવાન પોતે કહે છે કે ભગવાનનું ધામ કેવું છે? તો ત્યાં કોઈ પણ સૂર્યની, ચંદ્રની પ્રકાશ માટે કોઈ પણ વસ્તુની જરૂર પડતી નથી. તો ભગવાનનું શરીર કેવું છે? તો સ્વયં પ્રકાશિત છે. તો ભગવાનના શરીરથી જે તેજ નીકળે છે તો એને બ્રહ્મ કહેવામાં આવે છે. તો બ્રહ્મ એટલે એ પણ ભગવાનના સાક્ષાત્કારની એક સ્ટેજ છે, પરંતુ કેવી સ્ટેજ છે? એ આંશિક સ્ટેજ છે, પૂર્ણ સ્ટેજ નથી. એક બ્રહ્મ જે છે ભગવાનના શરીરનું, ઘણા લોકોને એવું હોય છે ને કે બ્રહ્મ છે તો બ્રહ્મને પ્રાપ્ત કરવું છે. મૃત્યુ પાછળ શું? તો બ્રહ્મ એટલે નિરાકાર, નિર્ગુણ નિરાકારમાં માનતા હોય, બ્રહ્મમાં માનતા હોય. તો બ્રહ્મ શું છે? ભગવદ્ ગીતાનું જયારે આપણે ડિટેલ અધ્યયન કરીએ ત્યારે આપણને ખબર પડે છે કે બ્રહ્મ તો શું છે? ભગવાનના શરીરનો પ્રકાશ છે. એ પણ શાશ્વત જ છે, કારણ કે ભગવાન પોતે શાશ્વત છે. તો એ પણ જે પ્રકાશ આવે છે એ પણ શાશ્વત છે, પરંતુ એ પૂર્ણ સાક્ષાત્કાર થતું નથી, આંશિક સાક્ષાત્કાર કહેવામાં આવે છે. તો બ્રહ્મમાં એક જ તત્વ હોય છે, સત. 3 જે તત્વ છે કે સત, ચિત અને આનંદ. તો બ્રહ્મમાં એક જ હોય છે, સત. ત્યાં સત્ય છે. અને પરમાત્મા બીજું જે છે, તો પરમાત્મા સ્વરૂપે ભગવાન જે છે બધા જીવમાત્રોમાં 84 લાખ યોનિઓ છે, આપણને બધાને ખબર છે. 84 લાખ યોનિઓના હૃદયમાં, બધા જીવમાત્રના હૃદયમાં ભગવાન જે છે એ પરમાત્મા સ્વરૂપે બિરાજમાન રહે છે. તો એ જે છે તો એ બીજી સ્ટેજ થઈ. તો આ પણ આંશિક છે, ભગવાનની સાક્ષાત્કારની અનુભૂતિનો એક અંશ છે, પૂર્ણ નથી. તો પરમાત્મા સ્વરૂપને જો આપણે જાણ્યું, પરમાત્મા સ્વરૂપ એટલે કયું છે? તો ક્ષીરોદક્ષાયી વિષ્ણુના રૂપે ભગવાન બધા જીવમાત્રના હૃદયમાં બિરાજમાન છે, જે ચતુર્ભુજ સ્વરૂપ છે ભગવાનનું. તો એ પણ ત્યાં 2 તત્વ છે. એક તો આપણે બ્રહ્મમાં જોયું સત, તો અહીંયા સત અને ચિત 2 તત્વ આવે છે. પરંતુ ભગવાન કૃષ્ણ જે
ગોલોક વૃંદાવનમાં એમના ઓરિજિનલ રૂપમાં, મૂળ રૂપમાં ભગવાન જે છે તો ગોલોક વૃંદાવનમાં નિત્ય વિરાજમાન હોય છે. નિત્ય ત્યાં એમની લીલાઓ, સુખમય લીલાઓ એમના ભક્તો સાથે કર્યા કરે છે. તો આ ભગવાનના અનુભૂતિનો, ભગવાનની સાક્ષાત્કારના અનુભૂતિનો આ પૂર્ણ પાસો કહેવામાં આવે છે. તો ભગવાન, તો જ્યાં સચ્ચિત અને આનંદ ત્રણેય તત્વ ત્યાં હોય છે. તો અર્જુનના પ્રશ્નનો જવાબ અર્જુનને કીધું હતું, પહેલો જે હતો તો એમને કરુણા હતી. તો અહીંયા પહેલા પ્રશ્નનો જવાબ અહીંયા આ શ્લોકમાં ભગવાન આપી રહ્યા છે. હરે કૃષ્ણ. કોઈને રીડ કરવું છે અનુવાદ? હા હા જી માતાજી. જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. તો અહીંયા ભગવાન આત્માનું જ્ઞાન આપી રહ્યા છે. દેહિનોસ્મિન યથા દેહી કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. તો આત્મા શું કરે છે? તો જેવી રીતે આપણે અલગ અલગ સ્ટેજ થી પસાર થતા હોઈએ છીએ કે જ્યારે જન્મ લઈએ ત્યારે આપણે કેવા દેખાતા હોઈએ છીએ, આપણું શરીર કેવું હોય છે, પછી ધીરે ધીરે આપણે યુવાવસ્થામાં આવીએ, પછી પ્રૌઢાવસ્થામાં આવીએ, જરાવસ્થામાં આવીએ, ત્યારે પણ આપણે જોઈએ છીએ, પરંતુ આપણો ફેસ પણ બદલાઈ જાય છે, શરીર પણ બદલાઈ જાય છે, પરંતુ એક ચીજ બધી અવસ્થામાં કોમન હોય છે. એ શું છે? તો આપણી આત્મા. આત્મા જે છે તો સેમ વે જ્યારે આપણો એક આખો આયુષ્ય પૂરો થઈ જાય છે ત્યારે એક શરીર છોડી અને આત્મા છે એ બીજા શરીરમાં પ્રવેશ કરે છે. તો ભગવાન કહી રહ્યા છે કે જે ધીર પુરુષ હોય છે એ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી, વિચલિત થતો નથી, કારણ કે આપણે તો આત્મા છીએ. તો આત્મા તો શાશ્વત છે, તો આપણને એનામાં કોઈ પણ દુઃખ કરવા જેવું તો કાંઈ નથી કે શું કામ તને જે છે કે તું કહી રહ્યો છે કરુણા તને આવે છે, કરુણાનું કોઈ કારણ જ નથી ભગવાન કહી રહ્યા છે, કારણ કે આત્મા તો શાશ્વત જ છે. હવે તું મારશે તો એ લોકોને તો ઉલટાનું આ જન્મમાં જે કંઈ પણ અધર્મની સાઈડ લીધી છે, હવે ભીષ્મ પિતામહ છે અથવા તો ગુરુ દ્રોણ છે, તો અધર્મની સાઈડ લીધી છે, તો એના માટે એ તો પાપના જ ભાગીદાર બન્યા. તો આ જે પાપ કર્મો છે, જો તું એમને યુદ્ધમાં મારી નાખશે તો આ જન્મમાં એ ભોગવી લેશે, પરંતુ જો નહીં મારે તો એના માટે પણ, એ ભોગવવા માટે પણ એમને ફરીથી એ ભોગવવા માટે જન્મ લેવું પડશે. આવી રીતે ભગવાન એમને સમજાવી રહ્યા છે કે કરુણા કરવાનું કોઈ કારણ નથી. શું આત્માનો નાશ થઈ શકે છે? તો અહીંયા ભગવાન આનો આન્સર આપે છે. નૈનમ છિન્દન્તિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ. હરે કૃષ્ણ. અનુવાદ વાંચો. હરે કૃષ્ણ. આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, પવનથી સૂકવી શકતો નથી. ધન્યવાદ માતાજી. તો આત્માના ગુણધર્મો, હવે આત્માનું જ્ઞાન ભગવાને આપી દીધું છે. ભગવદ ગીતાનું જો આપણે જ્ઞાન લઈએ તો આપણને ખબર પડે કે બીજા જ અધ્યાયમાં ભગવાન જે છે પુનર્જન્મની વાત કરે છે, આત્માનું જ્ઞાન આપે છે. નહીં તો આજકાલ આપણી આજુબાજુ કેવા બધા પ્રચલિત હોય છે, તો બધું કઈ કે હા આ જ જીવન મળ્યું છે, એમાં જ બધી મોજ કરી લેવાની છે, બધી મજા અહીંયા જ કરી લેવાની છે, જિંદગી ના મિલેગી દોબારા, આવા બધા જે સેન્ટેન્સ હોય છે એ ખૂબ પ્રચલિત હોય છે. પરંતુ આપણને ખબર પડે જ્યારે આપણે શાસ્ત્રોનું વાંચન કરીએ, ભગવદ ગીતાનું વાંચન કરીએ, તો આપણને ખબર પડે કે આપણે આત્મા છીએ અને આત્માનો તો ક્યારેય નાશ નથી થતો. અહીંયા આત્માના ગુણધર્મ બતાવી રહ્યા છે ભગવાન. તો આત્મા શું કરે? એક શરીરમાં જ્યારે એનું મૃત્યુ થઈ જાય, એક શરીરમાંથી આત્મા નીકળે છે અને બીજા શરીરમાં પ્રવેશ કરી જાય છે. તો આત્માના ગુણધર્મો કયા છે? તો અહીંયા ભગવાન જણાવી રહ્યા છે કે કોઈ પણ શસ્ત્રથી એને કાપી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો પણ કરી શકાતો નથી, અથવા તો પવનથી સૂકવી પણ શકાતો નથી. આવો આત્માના આ બધા ગુણધર્મો છે. તો આત્મા જે છે કોઈના ઘણા લોકોને એવું હોય છે ને કે મૃત્યુની પાછળ શું છે? તો બ્રહ્મમાં વિલીન થઈ જવાનું છે. ઘણા લોકોને આવી ભ્રમણા હોય છે, પરંતુ આત્માના ગુણધર્મ આપણે જોઈ રહ્યા છીએ તો આપણને ખબર પડે કે આત્માને તો પાણીથી ભીંજી પણ નથી શકાતું. તો આ આત્મા કઈ મિક્સ નથી થઈ જતો કોઈ પણ વસ્તુમાં. આત્મા અને પરમાત્મા બંને શાશ્વત છે, પરમાત્મા પણ શાશ્વત છે અને આત્મા પણ શાશ્વત છે, પરંતુ ફરક છે. ફરક શું છે? તો પરમાત્મા જે છે એ વિભુ છે અને આત્મા એમનો એક અંશ છે. તો અંશ અને વિભુમાં ઘણો ફરક હોય છે. ગુણધર્મોમાં સિમિલરિટી હોઈ શકે છે, પરંતુ એ જે છે ને કે અંશ છે, તો અંશનું કામ શું છે? એ જ્યારે
વિભૂતિ છૂટો પડી જાય છે ત્યારે એનું સ્વતંત્ર અસ્તિત્વ વધારે ટકી શકતું નથી. તો એનું કામ છે કે જેનો એ અંશ છે એની સેવા કરવાનો. તો અહીંયા આત્મા જે છે બ્રહ્મમાં ક્યારે પણ વિલીન થઈ શકતો નથી. જેવી રીતે આપણે લીંબુ પાણીમાં સાકર ઘોળીને મિક્સ કરી શકીએ છીએ, પરંતુ આવી રીતે આત્મા કઈ બ્રહ્મમાં વિલીન ક્યારે પણ થતું નથી. આત્મા અને પરમાત્મા બંને અલગ છે, તો ક્યારે પણ એ વિલીન થતા નથી. તો અહીંયાથી આપણને આ જ્ઞાન લેવું જોઈએ. આત્માના ગુણધર્મો ભગવાને બતાવ્યા છે. હવે આગળ ભગવાન હજી શું જણાવી રહ્યા છે? હરે કૃષ્ણ. હરે અનુવાદ કૃષ્ણ. વાંચો. હરે કૃષ્ણ. હે કુંતી પુત્ર, કાં તો તું યુદ્ધના મેદાનમાં માર્યો જશે અને સ્વર્ગીય ગ્રહો પ્રાપ્ત કરીશ, અથવા તું જીતીને પૃથ્વીના સામ્રાજ્યનો આનંદ માણીશ. તેથી ઉઠ અને નિશ્ચય સાથે લડ. અર્જુનજીએ જે બીજો કારણ બતાવ્યું હતું કે મને તો કોઈ આનંદ એમાં લાગતો નથી, મારા જ પરિજનો છે એ બધાને મારી નાખીશ, તો પછી આનંદ કેવી રીતે મેળવી શકીશું? કોને બતાવું? હું બધું સામ્રાજ્ય મને મળી પણ ગયું, હું કોને બતાવીશ? આનંદ કેમ થશે? આપણે જોયું હતું ને કાલે કે આપણે એક મકાન પણ લેતા હોઈએ, આપણને હોય કે આપણે બધા રિલેટિવ્સ ને બોલાવીએ, મોટું આયોજન કરીએ, મોટું પૂજન કરીએ, પછી બધા આપણને કહે કે એનું કૌતુક કરે તો આપણને ત્યારે આનંદ થાય છે, બધાને જયારે બતાવીએ ત્યારે. તો સેમ વે અર્જુનજી પણ કહે છે કે કોઈ આનંદ નથી લાગતો. તો ભગવાન અહીંયા જવાબ આપી રહ્યા છે કે હે કુંતી પુત્રો, ભગવાન જે છે તો પોતાના ભક્તોને, ભગવાન આવી યુદ્ધ જેવી પરિસ્થિતિ છે પરંતુ ત્યારે પણ ભગવાન જે છે પોતાના ભક્તોને યાદ કરે છે, કૌંતેય કરીને બોલાવે છે, કારણ કે કુંતી મહારાણી છે ભગવાનના ખૂબ મોટા ભક્ત છે. તો ભગવાન કહે છે કે તું જો તો કુંતીજી નો પુત્ર છે, તું આવી વાતો કેવી રીતે કરી શકે છે? તારા તો બંને હાથમાં લાડવા છે, જો તું જીતી જશે તો તને આખા પૃથ્વીનો સામ્રાજ્ય મળી જશે, અને જો તું હારી જાય, તારે મૃત્યુ પણ જો થઈ જાય તો શું થશે? આ ધર્મ ક્ષેત્ર છે, ધર્મયુદ્ધ છે, આમાં તારી મૃત્યુ પણ થઈ જશે તો તને તો સ્વર્ગીય ગ્રહો, ઉચ્ચતર ગ્રહો તને પ્રાપ્ત થશે. તો આમાં તો કોઈ દુઃખ કરવાનું કારણ નથી, તો શું કામ દુઃખ કરી રહ્યો છે? શું કામ તું કહે છે કે આનંદ નથી? તો ઉઠ અને યુદ્ધ કર. ભગવાન એમ કહી રહ્યા છે, દૃઢ નિશ્ચય સાથે યુદ્ધ કર. અહીંયા પિક્ચરમાં જોઈ શકીએ છીએ આપણે, એક કાં તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય અને કાં તો સ્વર્ગીય ગ્રહોમાં એ ત્યાં એને મળી શકે છે. ભાવાર્થ વાંચો. તારા હરે દુશ્મન કૃષ્ણ. હરે કૃષ્ણ. તારા દુશ્મનો તારું વર્ણન ઘણા નિર્દય શબ્દોમાં કરશે અને તારી ક્ષમતાનો તિરસ્કાર કરશે. તારા માટે આનાથી વધુ પીડાદાયક શું હોઈ શકે? હરે કૃષ્ણ. જેનું પણ વાંચન થઈ જાય ને તો તમે મ્યુટ કરી દેજો. ધન્યવાદ. તો ભગવાન હજી બીજા પ્રશ્નનો જવાબ અહીંયા ભગવાન આપી રહ્યા છે કે આનંદ નથી. તો તને શું લાગે છે અર્જુન, જો તું આ યુદ્ધ છોડીને જાય તો તને શું લાગશે કે બધા જે છે અપોઝિટ તારા પાર્ટી વાળા છે એ બધા શું કહેશે કે ઓહો હો કેટલો મહાન છે અર્જુન, એટલે તો જો તો અમારા પણ દયા આવી અને કરુણા આવી એટલે યુદ્ધ નથી કર્યું, આવું કહેવાના છે? ના, આ તો તારું ખૂબ નિર્દય શબ્દોમાં તારું વર્ણન કરશે. અર્જુનને કહે છે, તને કહે છે કે ડરપોક હતો. અર્જુન તો કેવો હતો? ભીષ્મ પિતામહ હતા ને, અહીંયા ભીષ્મ પિતામહ સામે, ગુરુ દ્રોણ સામે કોઈ ઉભો ન રહી શકે. કર્ણ હતો એટલો મહાન યોદ્ધા, પછી શલ્ય હતા, આ બધા એટલા મહાન યોદ્ધાઓ છે ને, તો આ યોદ્ધાઓ સામે અર્જુન લડી ન શક્યો, ડરી ગયો એટલે આ જતો રહ્યો યુદ્ધનું મેદાન છોડીને. આવી રીતે તારું આવા કઠોર વચનોથી તારી નિંદા કરશે તો તને કેવું લાગશે? ત્યારે તને આનંદ થશે? તું કહે છે કે આનંદ નથી, તો આ તને કેટલી પીડા થશે? આવી રીતે જો તારું અનાદર કરશે, આવા નિર્દય શબ્દોમાં તારું વર્ણન કરશે. આવું નથી કહેવાના કે અર્જુન એટલે કે ખૂબ મહાન ભક્ત છે ભગવાનના અને આપણા ઉપર દયા કરી છે, આવું ક્યારેય કહેવાના નથી. ખૂબ નિર્દય શબ્દોમાં તારો તિરસ્કાર કરવાના છે. તો આનાથી વધારે પીડાદાયક તારા માટે શું થઈ શકે છે? કંકોત્રીમાં પાણી પડ્યું તો કંકોત્રીનો કલર હરે લાગ્યો. કૃષ્ણ. કાઇન્ડલી મ્યુટ કૃષ્ણ. રૂમાય લાલ લાલ. આ પ્રયાસમાં કોઈ ખોટ કે ઘટાડો થતો નથી અને આ માર્ગ પર થોડી પ્રગતિ વ્યક્તિને સૌથી ખતરનાક પ્રકારના ભયથી બચાવી શકે છે. તો ત્રીજો જે હતો અર્જુનજીનો, અર્જુનજીએ કીધું હતું કે પાપનો ભય લાગે છે, તો આ બધાને મારીશ. હરે કૃષ્ણ. મ્યુટ યોરસેલ્ફ. તો પાપનો ભય લાગે છે, અર્જુનજી એવું જણાવ્યું હતું. અહીંયા ભગવાન શું જણાવી રહ્યા છે? નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન કહી રહ્યા છે કે આ જે માર્ગ છે, તો આ માર્ગ ઉપર થોડી પણ જો તું પ્રગતિ કરશે
તો આનાથી શું થશે કે જે મહત્વભયાત છે, સૌથી મોટો ભય છે, એનાથી તારું રક્ષણ થઈ શકશે. હવે સૌથી મોટો ભય આપણા બધાને શું હોય છે? તો મૃત્યુનો હોય છે. તો ભગવાન માટે જે કંઈ પણ કરીએ, ભગવાનની ઈચ્છા હતી કે અર્જુનજી યુદ્ધ કરે, તો ભગવાનના આદેશનું જો આપણે પાલન કરીએ તો આ જે માર્ગ છે એનામાં જો આપણે થોડોક પણ સ્વ અલ્પમ અભ્યાસ, ભગવાન કહી રહ્યા છે, તો થોડોક પણ જો આપણે પ્રયત્ન કરીએ ને તો એનાથી કોઈ પણ આપણો ઘટાડો થતો નથી, અથવા તો કોઈ પણ આપણી હાનિ થતી નથી. ઉલટાનું શું થાય છે? તો આપણી જે છે ભગવાન સૌથી મોટા ભયથી આપણી રક્ષણ કરે છે. તો ભગવાન માટે જે કંઈ પણ કરીએ આપણે, તો એનાથી આપણને ક્યારે પણ કોઈ પણ પાપ લાગતું નથી. હનુમાનજીનું પિક્ચર છે અહીંયા. હનુમાનજી શું કરતા હતા? જે કંઈ પણ રામ ભગવાનના મુખથી જે કંઈ પણ વચન નીકળે, હનુમાનજી તરત જ એમની સેવા માટે હાજર રહે છે. એનું એ શબ્દશઃ પાલન કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. હરે તો કૃષ્ણ. ચોથું કારણ હતું કે કૌટુંબિક પરંપરાનો નાશ થઈ જશે. અર્જુનજીને હતું કે ઘરમાં જો વડીલો નહીં રહે તો પછી કોણ જે છે, તો બાળકોને કોણ સંસ્કાર શીખડાવશે? અહીંયા પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કે એક પિતા છે, એ પોતાના પુત્રને ધોતી કેવી રીતે પહેરવાની એ શીખડાવી રહ્યા છે. તો પિતાથી, ઘરના વડીલોથી જ બાળકોને સંસ્કાર મળે છે. એ જ ઘરની પરંપરા ચાલ્યા કરે છે. તો જો ઘરમાં વડીલો નહીં હોય, પુરુષો નહીં હોય ઘરમાં, તો પછી અર્જુનજીને ભય હતું કે કૌટુંબિક પરંપરાનો નાશ થઈ જશે. તો એટલા માટે ભગવાન અહીંયા એક ઉદાહરણ આપી રહ્યા છે કે જો મોટો જળાશય છે, વિશાળ જળાશય છે, તે કુવાથી જે કંઈ પણ હેતુ થઈ શકે છે કે આપણને પાણી મળે છે, કપડાં ધોવા માટે, રસોઈ બનાવવા માટે, પીવા માટે, જે કંઈ પણ પાણી આપણને કુવાથી મળે છે, તો એ જો મોટો વિશાળ જળાશય છે તો એનાથી પણ એ પાણી મળે આપણને, તો બધા હેતુઓ પોતાની મેળે, જે પણ એના ઉદ્દેશો છે એ પોતાની મેળે જે છે સિદ્ધ થઈ જાય છે. તો સેમ વે ભગવાન કહી રહ્યા છે કે જો હવે વેદ છે, તો વેદોમાં જો ઉદ્દેશ છે, વેદોને જાણીને કરવાનું શું છે? તો 15મા અધ્યાયમાં 15મા શ્લોકમાં ભગવાન પોતે કહે છે કે વેદેશ્ચ સર્વે અહમેવ વેદ્યો. તો વેદોને જાણીને શું જાણવાનું છે? વેદોનું વાંચન કરીને તો ભગવાન કૃષ્ણને જ જાણવાનું છે. વેદોનો સાર શું છે? તો ભગવાન કૃષ્ણને જાણવું. તો આ જો વેદોનો સાર જ કોઈ જાણી લે તો પછી અલગથી વેદો વાંચવાની કોઈ જરૂર રહેતી નથી. તો પછી જેવી રીતે મોટા જળાશયથી બધા કુવાના હેતુ પોતાના મેળે સિદ્ધ થઈ જાય છે, તો એવી જ રીતે જો વેદોનો સાર જ ખબર પડી જાય છે તો બધા વેદોને જે ભણવાથી જે સિદ્ધિ મળી જાય છે એ પણ એનાથી આ ઉદ્દેશ્યની પૂર્તિ થઈ જાય છે. તો કૌટુંબિક પરંપરાનો નાશ કેવી રીતે થશે? તો ભગવાન કહી રહ્યા છે કે તું જો અહીંયા યુદ્ધ માટે તું ના પાડી દેશે, યુદ્ધ છોડીને તું ચાલ્યો જશે, તો શું થશે? આ બધા લોકો જે કોઈ પણ ભવિષ્યમાં આવવાના છે એ બધા તારાથી પ્રેરણા લેશે. કારણ કે હવે આગળ જ ભગવદ્ ગીતામાં ભગવાન જણાવવાના છે કે જેવી રીતે શ્રેષ્ઠ લોકો આચરણ કરે છે એવી જ રીતે સામાન્ય જનો પણ આચરણ કરતા હોય છે. તો જો તું યુદ્ધનું મેદાન છોડીને ચાલ્યો જશે તો પછી ભવિષ્યમાં શું થશે? કોઈને પણ કાંઈ પણ પ્રોબ્લેમ આવી, અર્જુનજીએ શું કર્યું હતું? જો અર્જુનજીએ છોડીને ભાગી ગયા હતા, અમને પણ પ્રોબ્લેમ આવી છે, ચલો અમે છોડીને ભાગી જઈએ, તો બધાને આવી નવી પરંપરાનો તું સ્થાપના કરી દેશે. હવે માનો કે સ્ટુડન્ટ્સ છે, વિદ્યાર્થીઓ છે, પરીક્ષા આપવા ગયા છે અને પરીક્ષા ખૂબ કઠિન લાગી છે, તો ત્યાંથી નીકળી જશે. અર્જુનજી યુદ્ધનું મેદાન છોડીને ગયા હતા, અમને પણ આ પરીક્ષા ખૂબ કઠિન છે, અમે નથી આપી શકતા, એ પણ ત્યાંથી નીકળી જશે. તો સેમ વે કોઈ પણ માતાજીઓ છે અથવા તો પ્રભુજીઓ છે, કોઈ પણ પ્રોબ્લેમ આવી લાઈફમાં તો શું કરવાનું? એક જ રસ્તો દેખાય એમને, તો છોડીને ચાલ્યો જવાનું. અર્જુનજી એવું કર્યું હતું. તો તું તો ઉલટાની નવી પરંપરાની શરૂઆત કરી દેશે. તો એટલે ભગવાન અહીંયા જણાવી રહ્યા છે. હરે કૃષ્ણ. હે કુરુનંદન, જેઓ આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનો ધ્યેય પણ એક જ હોય છે. જેઓ દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ ઘણી શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. પાંચમો હરે હતો. હરે કૃષ્ણ માતાજી. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. તો પાંચમો કારણ હતો અનિશ્ચિતતા, અનિર્ણાયકતા. ખબર જ નથી પડતી કે શું કરવું અમારી માટે શ્રેષ્ઠ છે. અર્જુનજી કહે છે કે તેમની દ્વારા જીતાઈ જવું અથવા તો તેમને જીતવું, મને કઈ જ ખબર નથી પડતી, કન્ફ્યુઝન થઈ રહ્યું હતું. તો ભગવાન જવાબ આપી રહ્યા છે. જસ્ટ અ મોમેન્ટ.
Hare Krishna, Prabhuji. Can you manage हरे for 2 कृष्ण minutes? माताजी। I will be back in 2 minutes. ओके माताजी। Hare Krishna. Hare Krishna. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન જણાવી રહ્યા છે કે દૃઢ સંકલ્પ અને દૃઢ નિશ્ચયથી જો તું કરશે ને તો પછી શું થશે, તો તને એક જ ધ્યેય હશે અને દૃઢ નિશ્ચય જો તારી પાસે હશે તો શું થશે કે તને એમાં સફળતા મળશે. હવે ઘણા લોકો હોય છે કે અલગ અલગ શાખાઓમાં એમની બુદ્ધિ જે વિભક્ત થયેલી હોય છે, તો આવા લોકોને સફળતા મળતી નથી. તો અહીંયા અર્જુનજીનો પોતાનો જ એક્ઝામ્પલ આપેલું છે કે નાના જયારે હતા અર્જુનજી, તો જયારે ગુરુ દ્રોણ કહે છે કે પક્ષી વૃક્ષ ઉપર હોય છે તો કહે છે ને કે શું દેખાય છે, બધાને પૂછે છે, તો અર્જુનજી જ કેવળ એવા હોય છે જે કહે છે કે મને કેવળ પક્ષીની આંખ દેખાઈ રહી છે. તો આ લક્ષ્ય ઉપર એમનો જે છે કે કેન્દ્રિત થતો ધ્યાન. તો એવી જ રીતે વ્યવસાયાત્મિકા બુદ્ધિ, વ્યવસાયાત્મિક બુદ્ધિની અહીંયા ભગવાન વાત કરી રહ્યા છે કે દૃઢ સંકલ્પ હોય તો સફળતા મળી શકે છે દૃઢ સંકલ્પથી. તો પાછમાં જે હતું કે અનિર્ણાયકતા, તો એનો જવાબ અહીંયા ભગવાન આપી રહ્યા છે. હવે આ જે છે 2.47, તો આ કાલે જે આપણો અધ્યાય આવવાનું છે ત્રીજો કર્મયોગ, એનાથી આ રિલેટેડ છે, કારણ કે કર્મયોગમાં આપણે ડિટેલમાં કર્મના પ્રકારો જ જોવાના છીએ. તો એના સાથે આ મેળ ખાય છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર ભૂર્મા તે સંગો સ્વકર્મણી. હરે કૃષ્ણ. અનુવાદ કોઈ વાંચે છે? હા, તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી અશક્ત થઈશ નહીં. ધન્યવાદ માતાજી. તો આપણે જોઈશું ભગવદ ગીતામાં કે આગળ પણ જયારે પણ અર્જુનજી કહે છે કે છોડીને ભાગવાની વાત કરે છે ત્યારે ભગવાન એ જ સમજાવે છે કે કર્મ જે છે, નિયત કર્મો નિયત ફરજો તો આપણે બજાવવાની જ છે. નિયત ફરજોથી ક્યારે પણ ભાગવાનું નથી. જે પણ આપણી નિયત ફરજો છે એ આપણને સદૈવ નિભાવવાની જ હોય છે. પરંતુ શું કરવાનું છે, તો કર્મનો જે ફળ છે ને એના પ્રતિ અનાસક્ત રહેવાનું છે. કર્મ પ્રત્યે કદી પણ અનાસક્ત રહેવાનું નથી. આસક્તિ કર્મ કરવા પ્રત્યે સદૈવ હોવી જોઈએ, પરંતુ આસક્તિ એના ફળ પ્રત્યે ક્યારે પણ હોવી જોઈએ નથી. તો આને આપણે એક એક્ઝામ્પલ સાથે સમજવાની કોશિશ કરીશું કે બે બાળકો છે, બંને એક્ઝામ માટે પ્રિપેર કરી રહ્યા છે. તો એક બાળક જે છે તો એ બાળક પોતાની સ્ટડી ઉપર જ ફોકસ કરે છે અને રિઝલ્ટની એ ચિંતા કરતો નથી ને એ જે છે એક્ઝામની પ્રિપરેશનમાં એ વધારે સ્ટડી ઉપર જ ફોકસ કરે છે. બીજો બાળક છે એ સ્ટડી તો કરી રહ્યો છે પરંતુ વધારે એનો ફોકસ છે ફળ માટે. શું થશે હવે મને, હું આટલી સ્ટડી તો કરી રહ્યો છું પરંતુ કેવું રિઝલ્ટ આવશે, મારું એડમિશન થશે કે નહીં, મને કેટલા ટકા આવશે. તો જો ફળ પ્રત્યે એને આસક્તિ છે તો બંનેમાંથી તમે મને જણાવો, પહેલા અને બીજા, તો બંને બાળકોમાંથી કયા બાળકનું રિઝલ્ટ સારું આવશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બે બાળકો જે આપણે જોયા ને કે પહેલો જે છે કે ફક્ત ફોકસ એનું છે પોતાના કર્મ પ્રત્યે, સ્ટડી પ્રત્યે, અને બીજા બાળકનો ફર્સ્ટ પોતાના કર્મ પર. વિશ્વાસ હોય. હા, પહેલો જે બાળક છે, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો. તો પહેલો જે બાળક છે જેનો ફોકસ ફક્ત પોતાના કર્મ ઉપર છે, એના ફળ પ્રત્યે આસક્તિ નથી, તો એનો રિઝલ્ટ સારો જ આવશે. ઓબ્વિયસલી બધાને ખબર, બધાએ એ જ આન્સર આપ્યું છે. તો સેમ વે આ ભૌતિક જગતનો આપણે દાખલો લીધો છે. તો ભગવાન અહીંયા જણાવી રહ્યા છે કે આપણે ક્યારે પણ આપણા કર્મ પ્રત્યે આસક્તિ છોડવાની નથી. કર્મ પ્રત્યે સદૈવ નિયત ફરજો કરવાની છે અને કર્મ પ્રત્યે સદૈવ આસક્ત થઈને જ કર્મ કરવાનું છે, પૂરી ફોકસ થઈને કર્મ કરવાનું છે. પરંતુ એ કર્મથી જે ફળ મળવાનું છે એના પ્રત્યે ક્યારે પણ આપણે આસક્ત રહેવાનું નથી.
હરે કૃષ્ણ. અનુવાદ કોઈ વાંચશે? તને તારું યસ માતાજી, પ્લીઝ કન્ટિન્યુ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કહે, હે પાર્થ, જ્યારે માણસ માનસિક ઉપદ્રવોમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને જ્યારે તેનું મન એકલા સ્વમાં જે સંતોષ મેળવે છે ત્યારે તે શુદ્ધ દિવ્ય ચેતનામાં હોવાનું કહેવાય છે. ચેતનામાં. જી માતાજી, ધન્યવાદ. તો ભગવાન શું કહી રહ્યા છે? હરે કૃષ્ણ, ધન્યવાદ. તો જ્યારે આપણો જે માણસ જે છે, તો એના જે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ ની ઈચ્છાથી એ નીકળી જાય, એનો જે માઇન્ડ છે બધું આપણને શું હોય, સતત આપણે જે કંઈ પણ કરતા હોઈએ છીએ. હરે કૃષ્ણ, જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ, સમ ડિસ્ટર્બન્સ વોઝ ધેર. તો આપણે સવારથી રાત સુધી શું કરતા હોઈએ છીએ કે આપણે આપણી જે ઇન્દ્રિયો છે એને જ એનાથી જે કંઈ પણ આપણી ઈચ્છાઓ થતી હોય છે ઉત્પન્ન, તો આપણે એને જ પૂર્તિ કરવામાં આપણો આખો દિવસ અને રાત્રે એમાં જ કાઢતા હોઈએ છીએ. પરંતુ ભગવાન શું કહી રહ્યા છે કે જે પોતાની ઇન્દ્રિય તૃપ્તિમાં નહીં પરંતુ સ્વમાં જ જે છે કે સંતોષ મેળવે છે તે શુદ્ધ ચેતનામાં હોવાનું જણાવાય છે, કહેવાય છે. તો અહીંયા પ્રહલાદ મહારાજજીનું ઉદાહરણ આપવામાં આવેલું છે. કેટલી બધી એમના ઉપર જે છે મુશ્કેલીઓ આવે છે, તો પણ એ ભગવાનને ક્યારે પણ છોડતા નથી. તો દૃઢ નિશ્ચય છે પ્રહલાદ મહારાજમાં, અને એ ભગવાન ઉપર પૂર્ણ એમને વિશ્વાસ છે. તો દૃઢ નિશ્ચયથી એ ભગવાનની ભક્તિ કરે છે. આગળ આપણે જોઈશું કે ભક્તિમય સેવા એ જ ભગવદ ગીતાનો સાર છે. તો આગળના જયારે અધ્યાય આવશે ત્યારે આપણે ડિટેલમાં જોવાના છીએ. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે પોતાની ઇન્દ્રિયોને આપણે શું કરવું જોઈએ કે આપણે કૃષ્ણની ઇન્દ્રિયોને તૃપ્ત કરવાની આપણે પ્રયત્ન કરવું જોઈએ, ન કે પોતાની ઇન્દ્રિયોને સંતોષવાની. તો કથિત રીતે નિર્દોષ ચિંતન અતૃપ્ત વાસના અને ક્રોધમાં કેવી રીતે પરિવર્તિત થઈ શકે અને વ્યક્તિના પતનનું કારણ બને છે. તો હવે આગળના શ્લોકો આવી રહ્યા છે ને, તો ત્યાં આપણે જોઈશું કે કેવી રીતે કોઈ પણ વ્યક્તિનો પતન થાય છે તો એની શરૂઆત ક્યાંથી થાય છે. 6 એના સ્ટેજીસ હોય છે. તો ભગવાન ભગવદ ગીતામાં જણાવે છે કે કેવી રીતે કોઈ પણ વ્યક્તિનું પતન થાય છે. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે શુપજાયતે સંગાત સંજાયતે કામાત ક્રોધો અપી જાયતે. હરે કૃષ્ણ. અનુવાદ કોઈ રીડ કરશે? હરે કૃષ્ણ. ઇન્દ્રિયોના પદાર્થોનું ચિંતન કરતી વખતે વ્યક્તિ તેમના પ્રત્યે આસક્તિ ઉત્પન્ન કરે છે અને આવી આસક્તિમાંથી વાસનાનો વિકાસ થાય છે અને વાસનામાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ધન્યવાદ માતાજી. તો વ્યક્તિનો પતન કેવી રીતે થાય? તો અહીંયા ચિંતન કરવાથી. ધ્યાયતો કોઈ પણ વસ્તુનું ધ્યાન જ્યારે કરીએ ત્યારે કોઈ પણ વસ્તુ જોઈએ ત્યાં સુધી પણ કોઈ વાંધો નથી, પણ પછી કોઈ વસ્તુ જોઈને પછી સતત એનું જયારે ચિંતન કરીએ તો ત્યારથી એની જે છે પ્રક્રિયા આરંભ થાય છે. તો 62, 2.62 અને 63 માં ભગવાન શું જણાવે છે કે વ્યક્તિનું પતન કેવી રીતે થાય છે. તો કોઈ પણ વસ્તુ જોઈ તો પછી શું થાય, સતત એના માટે ચિંતન કરતા હોઈએ. કે સમજો કોઈ કાર છે, કોઈ BMW અથવા એવી જ કોઈ કાર છે, તો એ જોઈ રસ્તામાં જતી, તો જોઈ ત્યાં સુધી તો કોઈ વાંધો નથી, પરંતુ પછી એના ઉપર જયારે ચિંતન ચાલુ કર્યું કે હા આ ગાડી તો મારી પાસે હોવી જોઈએ, તો પછી શું કરીએ, તો એને પ્રાપ્ત કરવા માટે જે કંઈ પણ થઈ શકે વધારે કામ કરવાનું, તો જેટલા પણ પ્રયત્નો થઈ શકે બધા કરવાનું. તો પછી શું થાય છે, તો એનાથી એ ઇન્દ્રિય પદાર્થોનું ચિંતન કર્યું અથવા એ કાર છે, કાર મેળવવા માટે ખૂબ ચિંતન કર્યું, તો પછી આસક્તિ ઉત્પન્ન થાય એ વસ્તુમાં. શું થાય, તો ખૂબ જ આસક્તિ થાય છે. આસક્તિ વધવાથી શું થાય છે, તો વાસનાનો વિકાસ થાય છે. કેવી પણ રીતે હવે મને આ તો પ્રાપ્ત કરવી જ છે, અને જયારે એની પૂર્તિ ન થાય, કાર ન મળી, તો શું થાય, તો વાસનામાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. પૂરી ન થઈ ઈચ્છા તો શું થાય, તો ક્રોધ ઉત્પન્ન થાય છે કોઈ પણ વ્યક્તિને. તો સેમ વે હવે આ કારનો એક્ઝામ્પલ લીધો, તો આની જગ્યાએ કોઈ પણ એક્ઝામ્પલ આપણે લઈ લઈએ. અથવા તો સ્ત્રી પુરુષ છે, કોઈ પુરુષ છે તો એની કોઈ સ્ત્રી એના ધ્યાનમાં હોય અને એવી જ રીતે એના વિચારોમાં પડી જાય, તો આ એક્ઝામ્પલ પણ અહીંયા ફિટ બેસે છે. હરે કૃષ્ણ. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. અનુવાદ હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ.
ક્રોધમાંથી સંપૂર્ણ ભ્રમણા ઉત્પન્ન થાય છે અને ભ્રમણામાંથી સ્મૃતિની ભ્રમણા થાય છે. જ્યારે સ્મૃતિ ભ્રમિત થાય છે ત્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે અને જ્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે ત્યારે વ્યક્તિ ફરીથી સંસાર કૂપમાં પડી જાય છે. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. આગળની સ્ટેજ હવે આપણે જોયું કે કોઈ પણ વસ્તુ જોઈ એનું ધ્યાન કર્યું તો ધ્યાન કરવાથી શું થયું? તો આસક્તિ થઈ. આસક્તિથી શું થયું? તો એનામાં જે છે તો આસક્તિથી એ પ્રાપ્ત કરવા માટે જે આપણે જોયું હતું કે એનામાં ખૂબ આસક્ત થાય અને વાસના થાય. વાસના થાય તો વાસના જયારે પૂરી નથી થતી તો શું થાય છે? તો ક્રોધ ઉત્પન્ન થાય છે. પછી આગળ ભગવાન જણાવી રહ્યા છે તો ક્રોધથી શું થાય છે? क्रोधात् भवति सम्मोह सम्मोहात् स्मृति विभ्रमः स्मृति भ्रंशात् बुद्धिनाशो बुद्धिनाशात् प्रणश्यति. તો ક્રોધ ઉત્પન્ન થયું. ક્રોધમાંથી શું થાય? તો સંપૂર્ણ ભ્રમણા ઉત્પન્ન થાય છે અને ભ્રમણામાંથી શું થાય? તો સ્મૃતિ ની ભ્રમણા જ્યારે થાય છે સ્મૃતિ ભ્રંશ થઈ જાય છે, ભ્રમિત થઈ જાય છે અને સ્મૃતિ ભ્રમિત થઈ જવાથી શું થાય? તો બુદ્ધિ ખોવાઈ જાય છે અને બુદ્ધિ ખોવાઈ જાય તો શું થાય? વ્યક્તિ ફરીથી આ સંસાર કૂપમાં પડી જાય છે, એનું પતન થઈ જાય છે. તો આપણે કહેતા હોઈએ ને કે વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. તો આવી જ રીતે જે વ્યક્તિની બુદ્ધિ જે છે ખોવાઈ જાય છે. ક્રોધમાંથી જયારે કોઈ વસ્તુ ન મળી તો એનાથી ક્રોધ ઉત્પન્ન થયો. ક્રોધથી શું થયો? તો ભ્રમ ઉત્પન્ન થયો. ભ્રમથી શું થયો? તો સ્મૃતિ ભ્રંશ થઈ ગઈ, બુદ્ધિ ખોવાઈ ગઈ. આવી રીતે આ 6 સ્ટેજીસ છે કે જેનાથી કોઈ પણ વ્યક્તિનું પતન થાય છે. તો અહીંયા આપેલું છે કે ઇન્દ્રિય પદાર્થો. પછી ઇન્દ્રિય પદાર્થોનું ખૂબ ધ્યાન કર્યું, ખૂબ ચિંતન કર્યું તો એનાથી શું થયું? તો એનું ધ્યાન કરવાથી આસક્તિ થઈ, જોડાણ થયું એની સાથે. પછી વાસના ઉત્પન્ન થઈ. વાસના પૂરી નથી તો ક્રોધ ઉત્પન્ન થયો. પછી એનાથી સ્મૃતિ જે ક્રોધથી ભ્રમણા થઈ અને ભ્રમણાથી સ્મૃતિ ભ્રંશ થઈ ગઈ અને જેનાથી વ્યક્તિનું પતન થઈ જાય છે. તો અર્જુનના વિલાપો માટે કૃષ્ણના ઉકેલો આ અધ્યાયમાં આપણે જોયા કે ભગવાને પોઈન્ટ ટુ પોઈન્ટ કયા કયા આન્સરો આપ્યા છે. તો જે ન લડવાના કારણો અર્જુને બતાવ્યા હતા. તો પહેલું હતું કરુણા. તો કરુણા માટે ભગવાનનો જવાબ હતો કે આ શરીર નથી. તો બીજો જે હતો કે કોઈ આનંદ નથી. તો સ્વર્ગનો રાજ્ય મળે અથવા તો આ પૃથ્વીનો આખો સામ્રાજ્ય મળે. બંને ચીજો તને તો મળવાની છે તો શું કામ તું દુઃખ કરી રહ્યો છે? પછી પાપનો ભય. અર્જુન જે કારણ આપ્યું હતું તો એના માટે ભગવાને બતાવ્યું કે ભક્તિ પ્રવૃત્તિ કોઈ પાપ નથી. જે કંઈ આપણે કૃષ્ણ માટે કરીએ છીએ આપણે જોયું હતું ને હમણાં સ્વ અલ્પમપ્યસ્ત ધર્મ્યસ્ય. ભગવાને કીધું હતું કે ભક્તિ માર્ગ છે, ભક્તિ માર્ગ માટે જે કંઈ પણ કરશો તો એનાથી કોઈ પણ પાપનો ભય નથી. પછી કૌટુંબિક પરંપરાનો નાશ થશે તો ભગવાને કીધું હતું કે વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ બનો. અનિર્ણાયકતા. ભગવાને એનો જવાબ આપે છે કે દૃઢ નિશ્ચયથી ભગવાનની સેવા કરવી. તો એનાથી આ બધા 5 જવાબો ભગવાને આ અધ્યાયમાં આપ્યા છે. તો આની સાથે આ સુંદર મજાનો અધ્યાય 2 ગીત અનુસાર પૂરો થાય છે. તમે બધા ખૂબ શાંતિથી ખૂબ ધૈર્યપૂર્વક સાંભળ્યો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. પ્રભુજી લાઈવ સ્ટોપ. હવે કોઈને પણ આ અધ્યાયથી રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતા.